ॐ भद्रं कर्णेभिः शृणुयाम देवाः पश्येमाक्षभिर्यजत्राः स्थिरैरङ्गैस्तुष्टुवा पुंसस्तनूभिः व्यशेम देवहितं यदायुः स्वस्ति न इन्द्रो वृद्धश्रवाः स्वस्ति न पूषा विश्ववेदाः स्वस्ति नस्तार्क्ष्यो अरिष्टनेमिः स्वस्ति नो बृहस्पतिर्दधातु ॐ शान्ति शान्ति शान्तिः श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादं शङ्करं लोकशङ्करम् शङ्कराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वन्दे भगवन्तौ पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः प्रज्ञानां सुप्रतानै स्थिरचरनिकर व्यापिभिर्व्याप्य लोकान् भुक्त्वा भोगान् सविष्ठा पुनरपि धिषणोद् भासितान् कामजन्यान् पीत्वा सर्वान् विशेषान् स्वपिति मधुरभुं मायया भोजयन्नः माया सङ्ख्यातुरीयं परममृतमजं ब्रह्म यत्तन्नतोऽस्मि विधिज विषयान् प्राश्य भोगांस्तविष्ठान् पश्चाच्चान्यान् स्वमतिविभवान् ज्योतिषास्वेन सूक्ष्मान् सर्वानीतान् पुनरपि शनै स्वात्मनि स्थापयित्वा हित्वा सर्वान् विशेषा विगतगुणगण पात्वसौ न स्तुरीयः 55 यावदेतु फलावेशः तावदेतु फलोद्भवः क्षीणे हेतु फलावेशे नास्ति हेतु फलोद्भवः यावद्धेतु फलावेशः संसारस्तावदायतः क्षीणे हेतु फलावेशे संसारं न प्रपद्यते संवृत्या जायते सर्वं शाश्वतं नास्ति तेन वै सद्भावेन ह्यजं सर्वं उच्छेदस्तेन नास्ति वै धर्माय इति जायन्ते जायन्ते तेन तत्त्वतः जन्म मायोपमं तेषां
सा च माया न विद्यते यथा मायामयद् बीजात् जायते तन्मयोऽङ्कुरः नासौ नित्यो न चोच्छेदि तद्वद्धर्मेषु योजना। तो आपणे चर्चा करी के प्रश्न थयो कि तो तमे कहो छो कि आ बधा अज्ञान थी उत्पन्न थया छे, खरेखरा उत्पन्न नथी थया, अज्ञान ने कारण समृत्य जायते सर्वम। 57 श्लोक में कहू शाश्वतम नास्ति तेन वै, आ बधानो जन्म हेतु अने फळनो धर्म वगैरे नो एटले कि जीवोनो शेनाथी थयो छे, तो कि समृत्य। समृत्य एटले अज्ञान अविद्या, अविद्या ने कारणे। सद्भावेन ही अजम सर्वम, पण सद्भावेन एटले के सत्यना स्टैंड पॉइंट थी, सत्यना दृष्टि बिंदु थी तो केवु छे, तो के सर्वम ही अजम, बधा केवा छे, वास्तविक स्वरूपे कोईनो जन्म छे ज नहीं, जन्म छे एवू जो तमे मानता हो तो मात्र अज्ञान ने कारणे, अज्ञान ज जन्म छे, अज्ञान ने कारणे ज एमनो जन्म छे। माटे जे वस्तु अज्ञान थी जन्मी होय एनी उत्पत्ति शू ने नाश शू, भाई जे आव्यू ज ना होय एनो नाश केवी रीते कहेवाय, જે આવ્યું જ નથી, ઉત્પત્તિ જેની થઈ જ નથી, એના માટે એનો નાશ થયો એવું કેવી રીતે કહેવાય? હવે એ ચર્ચા આવે છે કે આ ઉત્પત્તિ ને નાશ એવા શબ્દો પણ અયોગ્ય છે, એ શબ્દોનું પણ ત્યાં કોઈ સ્થાન છે નહીં, એ ચર્ચા હવે આવે છે। ધીમે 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 એકદમ જ માત્ર નિર્ગુણ નિરાકાર નિર્વિશેષ તત્વ ઉપર લઈ જાય છે, જ્યાં કોઈ શબ્દ કે મન અરે માયા જ નથી ને, આ બધી વસ્તુ શબ્દ આકાર આ બધું જ નામ રૂપ આ બધું માયા, માયાને કારણે, અવિદ્યા એટલે અજ્ઞાન એટલે માયાના કારણે। પણ હવે માયા જ ના હોય તો તમે શું, આ બધા આવે ક્યાંથી? એટલે કહ્યું ધર્માય ઇતિ જાયંતે, તમે એવું જે માનો છો અને અથવા અમે બી કહ્યું કે જન્મ છે તો અજ્ઞાનને કારણે જીવોનો, ધર્મ એટલે જીવોનો, પણ ચલો જવા દો કે બહુ તો અજ્ઞાનથી થયો, ન તત્વતઃ તાત્વિક રૂપે તો છે નહીં, જન્મ માયોપમમ તેષામ, પછી બીજી લાઈનમાં કહે છે કે ચલો જન્મ છે તો શેને કારણે છે, માયાના કારણે, માયાના કારણે, માયા એટલે શું, માયાને કારણે એટલે માત્ર આભાસ, માત્ર એક દેખાવ, પછી એટલું કહ્યું, પછી શું કહે છે, સાચ માયા ન વિદ્યતે, એ માયા પણ છે નહીં। આભાસ કે દેખાવ કે માત્ર એક ડિલ્યુઝન, જે માત્ર એક આપણે કહીએ ને કે અજ્ઞાનને કારણે એક આભાસ થયો સર્પનો, પણ એ પણ ખરેખર છે જ નહીં, સર્પનો આભાસ એ તમે જુઓ ત્યાં સુધી જ છે, પણ પછી એ નથી, અને ખરેખર તો તમને દેખાયું, દેખાયું માટે હોય એવું જરૂરી નથી। એટલે અહીંયા બહુ મોટો અગત્યની વાત કરી દીધી, સાચ માયા ન વિદ્યતે, જે માયા માયા તમે કરો છો ને એ માયા પણ છે જ નહીં, માયા કોઈ તાત્વિક સત્તા નથી, તાત્વિક સત્તા એબ્સોલ્યુટ રિયાલિટી એને કહેવાય ને પારમાર્થિક સત્તા, જેનો ક્યારે બાધ જ ના થાય એવું એકમાત્ર શું છે, બ્રહ્મ કે તત્વ કે પરમાત્મા। પરમાત્મા એ કેવા, જગત સાથેના નહીં, જગતથી અન્ય એવા નહીં, જગત જગત જ જ્યાં નથી એવા પરમાત્મા નહીં, જેમાં જગત છે, જેમાં જીવ છે, જેમાં આ બધું છે એવા પરમાત્મા નહીં। આ પરમાત્મા એટલે શું, આત્મા, ચૈતન્ય માત્ર, એ સિવાય કશાની પણ કશાનું અસ્તિત્વ જ નથી। એટલે કહ્યું સાચ માયા ન વિદ્યતે, તો આ માયા માયા જે કરો છો એ ક્યાં સુધી છે? તો કહ્યું નિયતે જગત અનયા તત્વમ ન નિયતે, માયા
કહેવું હોય, સમજાવવું હોય તો માયા કોને કહેવાય છે? કે જેના કારણે જે હોય ત્યાં સુધી જગત છે એવું લાગે અને જે હોય ત્યાં સુધી તત્વનું જ્ઞાન ન થાય એને કહેવાય માયા. શું કહે છે? જે હોય ત્યાં સુધી તત્વનું જ્ઞાન ન થાય અને જગત છે એવું એવો એવું થયા કરે. જગતને આપણે કોઈક અસ્તિત્વ આપ્યા કરીએ અને તત્વનું જ્ઞાન ન થવા દે એને કહેવાય માયા. આ માયા છે. પણ માયા એટલે શું છે ખરેખરું? તો કે ના, એ શું છે એ સમજાવી શકાય એવું નથી. કંઈક એવો બંધન, કંઈક એવો અવરોધ જે હોય ત્યાં સુધી અનેકતા છે એવું લાગે છે, દ્વૈત છે એવું લાગે છે. પણ ઈશ્વરની કૃપા થઈ જાય, ઈશ્વર એટલે આત્માની છે, એ તો આપણે કહ્યું જ ને કે પરમાત્મા એ અલગ તો છે જ ને, એટલે જ્યારે એ કૃપા થઈ જાય પોતાની જ કૃપા, તેષામ એવાનુકંપાર્થમ અહમ અજ્ઞાનજન તમઃ નાશયામિ, એ હું અંતરાત્મા રૂપે રહેલો જ હું જ્યારે એ એમના ઉપર કૃપા કરવા માટે જ્યારે અજ્ઞાનનો નાશ કરું છું તો એની સાથે જ શું થાય છે? માયા બાયા બધું જ જતું રહ્યું. જીવ બીવ ગયા, જગત જગત ગયું, ઈશ્વર એ ગયું, માત્ર શું રહી જાય છે? માયા. એટલે અહીં તો ચોખ્ખું કહ્યું કે શું છે? માયા ન સાચ માયા ન માયા ઇતિ અવિદ્યામાન અવિદ્યમાનસ્ય આખ્યા ઇતિ અભિધીયતે. આ માયા કોનું નામ છે? જે નથી એનું નામ, જે ખરેખર છે જ નહીં, સમજો, જે ખરેખર છે જ નહીં એને માટે શું કહ્યું? માયા. એટલે મેં કહ્યું ને મા એટલે નહીં. જો માયામાં આવી રીતે પણ શબ્દોને સમજાવતા હોય છે, નિરુક્તિ, જેમ આપણે કહીએ ને ફલ કોને કહેવાય, કહ્યું ને ઉપદેશ સારમાં કહે છે કર્તુરાજ્ઞયા પ્રાપ્યતે ફલમ. તો આ ફળ, હા આ ફળ એટલે શું? તો કહ્યું ફલગુ તયા લીયતે ઇતિ ફલમ. ફળ, ફલમાં બે વસ્તુ છે, ફ અને લ, આવી રીતે શબ્દોને સમજાવતા હોય ફ અને લ. તો ફ એટલે શું? ફલગુ તયા, ફળની જેમ. લ એટલે શું? તો કે લીયતે, ફળની જેમ જેનો નાશ થાય છે એને કહેવાય ફલ. જેમ ફળ, ફળ હોય ને, કેળું હોય કે કોઈ પણ ફળ, સફરજન લો, ફળ સફરજન તો લાંબુ ટકે પણ તોય એક દિવસ તો એનો નાશ થવાનો. કોઈ પણ ફળ લો ને, કઈ નિત્ય નથી હોતા, થોડા સમયમાં નાશ પામી જાય, સડી જાય, વાસ આવવા માંડે. એટલે ફળનું જે કાર્ટન હોય ને, ફળનું કાર્ટન હોય એના ઉપર ઇમ્પોર્ટ થતું હોય ને બધું થતું, એના ઉપર આ લોકો શું લખતા હોય છે? પેરિશેબલ. પેરિશેબલ એટલે જે નાશ થાય એવા છે, ધ્યાન રાખજો, સંભાળજો, જલ્દીથી ખોલીને સરખી રીતે મૂકી દેજો. કેરી પણ રાખી જ મૂકો એમને કાર્ટનમાં, ને કાર્ટનમાં તમે રાખી મૂકી હોય તો પછી બગડી જાય, સડી જાય, તરત એને સમયથી તમારે એનો નિકાલ કરવો પડે. એમ આ તો એક સમજાવું છે કે મા અને માયાને આ લોકો ઘણા મહાત્માઓ કેવી રીતે, મા એટલે જે નથી, યા એટલે જે, જે નથી એ માયા. કેટલું કેવું સમજાવે, જે નથી એ માયા. સમજો, જે નથી એ જગતનું કારણ બને છે. તો એક જગત કેવું હોય? જરા તર્ક લડાવો. જે નથી એને માયા કહ્યું. હા, હવે આપણે શું કહીએ છીએ? જગતનું કારણ શું? માયા. તો એ જગત કેવું હોય? ન જોઈ ને, જે નથી, નથી પણું, દેખાવમાંથી બીજો દેખાવ. આનો અર્થ શું થયો? એ જ બીજા બીજો શ્લોકનો આપણે ગયા વખતે કર્યો ને એનો એ જ વિષય છે, એટલે ત્યાં જ ચર્ચા. યથા માયામયાત બીજાત જાય, આ તો ગયા વખતે થઈ ગયો આ શ્લોક, પણ વચ્ચે એક જગ્યા રજા ગઈ. યથા માયામયાત બીજાત, શું કહ્યું 59માં શ્લોકમાં? કે જે રીતે માયામય બીજમાંથી, આ બી કેવું છે? પોતે જ માયામય. જૂના જમાના પહેલા સમજાવો, જાય એવા માયામય બીજમાંથી, એટલે કે જે ખરેખરું બી નહીં, ખરેખરો પેલો આપણે જે વાલોર નાનીના બી આવે ને, વાલોર છે ને ફ્લાવર છે ને કોબી છે, એનું ખરેખરું એ બધું માયામય જ છે. પણ ચલો સમજાવવા માટે એ તમે રોકો, રોપો જમીનમાં,
પાણી બાણી નાખો, ખાતર પાકવાનું, તો થોડા વખતમાં અંકુર ફૂટે. તો કે આ તો કેવું બી છે, તો વાલોરનું સાચું બી, પણ આ તો કેવું બી માયામયા બીજા, માયામય બીજ છે, એમાંથી કેવો અંકુર ફૂટે? માયા વાળો. પણ એટલે કેવો નથી, એમાંથી કઈ સાચું ઉગે નહી. જેમ આપણે આમ પેન્સિલથી એક પોઈન્ટ કરીએ, થડનું પોઈન્ટ કરીએ, પછી એક પોઈન્ટ ઉગાડીએ, એને ડાળીઓ કરીએ, તો એ કયું છે? ભાઈ આ ઝાડ ઉગ્યું. તો કે એ ઉગ્યું છે માયામય બીજ માંથી માયામય અંકુર. હવે એના માટે શું કહીએ? ઉગ્યું, વધ્યું અને પાછું નાશય પામ્યો. એટલે કે છે યથા, જે પ્રકારે માયામય બીજમાંથી માયામય અંકુર જન્મે છે, એના માટે આપણે એવું ના કહેવાય કે આ જન્મ્યું અને આ નિત્ય છે અને એનો નાશ થયો. એના માટે શું કહેવાનું? કઈ ના કહી શકાય. એ કહો તો એનો કોઈ માલમાલ નથી. એટલા માટે સ્વામીજી મહારાજ કહે છે, સ્વામી દયાનંદજી મહારાજ શું છે, માયા એટલે જેમાં માલ નથી, માલ નથી એને માયા કહે છે. જેમાં માલ નહીં હૈ, એમનું હિન્દી તો બહુ પિક્યુલિયર છે, જોરદાર છે. એટલે શું કહે? જિસમે માલ નહીં હૈ વો માયા. તદ્વત ધર્મેશુ યોજના, ધર્મ એટલે જીવોના કેસમાં પણ એવું, જીવ એ દ્રષ્ટાંત, અને આગળ કહ્યું બીજ અને અંકુર એ શું છે? દ્રષ્ટાંત. તો કે જેવા માયામય બીજમાંથી માયામય અંકુર એ જન્મે, એ સાચું નથી. જેવું બી એવું અંકુર. એ જ પ્રકારે આ જીવોની પણ ઉત્પત્તિ એ ખરેખર નથી અને એમનો નાશ એ પણ નથી. અર્થાત અહીં તો શું છે કે હેતુ ફળ કાંઈ નથી. હેતુમાંથી જીવનો જન્મ એટલે કે કર્મમાંથી જીવનો જન્મ, એનો જન્મ થયો કર્મોમાંથી, વળી પાછા એને કર્મો કર્યા, એમાંથી બીજો. તો કે ભાઈ પહેલું જ નથી ને. તદ્વન હા, એટલે જૂના જમાનામાં છે ને એવો મેજિક શો થતો હતો બહુ જ. આ જ્યારની વાત કરે છે ને શંકરાચાર્ય, આજે મેં વાંચ્યું એક જગ્યાએ કે એવો એક શો કરતા હતા એ લોકો, જાદુગર આવે અને શું કરે કે બહુ ફેમસ છે આ વસ્તુ, તો કે ખોટું બી લે. એ જમાનામાં જાદુગરો જુદી, જેમ કેલાલ આજકાલ કયું ફેમસ હતું કે પેલી એક છોકરીને આમ કાપે, સ્ત્રીને વચ્ચેથી કાપે ને પછી પાછી આખી ઊભી થાય, આમ ફેરવે ને પછી ચાર ચાર કટકા કરે ને તોય આખી સ્ત્રી જેને અકબંધ હોય. આવી એક કરામત એ જમાનામાં કયો શો કરતા હતા? તો કે એક બીને રોપે, માયામય બીને રોપે તમારી સામે જ, પછી એમાં પાણી નાખે અને છાણ માણ બધું નાખી દે, પછી એને ઢાંકી દે, ઢાંકી દે અને બધા જોવે છે, પણ થોડી વાર પછી ખોલે, ખોલે ને ત્યારે શું થયું હોય? ઓડિયન્સ જુએ, આહા, તો શું હોય? ઝાડ ઉગી ગયું હોય, થોડું મોટું થઈ ગયું હોય અને એમાં બી બેસી ગયા હોય, ફળ માટેના ફ્લાવર થઈ ગયા હોય. પછી પાછું થોડું પાણી છાંટે, બરોબર કરે, પાછું મોટા પીપથી ઢાંકી દે, 10 મિનિટ રહેવા દે, પાછું ખોલે, પાછું ખોલે ત્યાં તો અધધ મોટું વૃક્ષ થઈ ગયું. પછી પાછું જરાક ઢાંકી દે, પછી પાછું પાણી છાંટે દર વખતે, આટલું કરે, પછી પાછું ખોલે, ખોલે ત્યારે તો શું ધડાક કરતું એક કેરી પડે, ધડાક કરતી એક કેરી પડે અને પછી ઓડિયન્સ માંથી બોલે, આવો આવો બેન, આવો ભાઈ, એને સમારીને ખવડાવે, બોલ આવો શો. તો હવે આમાં સમજવાનું કે કેવો કેવું બી અને કેવું ઝાડ અને કેવું ફળ, આ બધું શું છે? એ કેલા એ પેલા જાદુગર, એ જાદુગરે બનાવેલું. અને બનાવેલું એટલે શું? સાચું બનાવ્યું? એ કેરી લઈ આવ્યો હશે સાચી. ના, આપણે પછી બીજું કંઈક તો બતાવવું પડે ને જાદુગરે, એટલે બતાવે. પણ ધારો કે ફળ પડતું હોય તો એ ફળ કેવું હોય? એટલે કે છે સ્વપ્નમાં, ચલો બીજું, સ્વપ્નમાં આ બેનને પુત્ર જન્મ્યા, તો એ પુત્ર જે જન્મે એના હોરોસ્કોપ જોવાના હોય સવારે. હોરોસ્કોપ એટલે શું કહીએ? જન્મ કુંડળી. હવે સવાર જ્યોતિષ ને બોલાય, જન્મ કુંડળી બતાવવાની કઈ કોની? સ્વપ્નમાં. અને સ્વપ્નમાં એવું નહીં, એનાથી વધારે એક સ્ટેપ કે સ્વપ્નમાં વંધ્યા પુત્ર ને બાળક જન્મ્યો. સ્વપ્નમાં વંધ્યા પુત્ર ને બાળકો જન્મ્યા, ટ્વિન્સ પાછા.
ટ્વિન્સ એટલે જોડકા બાળકો છે. એ જોડકા બાળકોના પછી સવારે જોવાની શું, કુંડળી જોવાની, લગ્ન નક્કી કરવાના, એને બધું નક્કી કરવાનું. આ કોનું પહેલા કોનું? સ્વપ્નમાં વંધ્યા પુત્ર જાગ્રતમાં હોય તો એને પુત્ર નથી, પણ આ તો સ્વપ્નની વંધ્યા પુત્ર, સ્વપ્નના વંધ્યા પુત્ર, અને એના પાછા હોરોસ્કોપ, અને એ પાછું જોવાનું. બોલો આ કેવું છે? એવું આ જગત તદ્વ, યાદ રાખો, તદ્વત ધર્મેશુ યોજના. એ જ પ્રકારે પારમાર્થિક પરમાર્થત ધર્માણામ જન્મ નાશો વાયુ ન યુજ્યતે. પારમાર્થિક સ્તરે એ રીતે જીવોનો જન્મ પણ નથી, નાશ પણ નથી. જન્મ જ નથી તો શું થાય? જન્મ જ નથી તો નાશનો પ્રશ્ન જ નથી. આવે તો જાય, આવ્યો જ નથી તો. તો આપણે ઘણી વાર કહ્યું કે તું આવી અને તે ખોટી જગ્યાએ બેસી ગયો, પણ પેલો કે હું તો આવ્યો જ નથી, હું આવ્યો જ નથી, તો ખોટું કરવાનો પ્રશ્ન જ ક્યાં આવ્યો? મારા બદલે કોઈ બીજો આવ્યો હશે, હું તો આવ્યો જ નથી. એમ અર્થાત અહીંયા શું કહ્યું કે કોઈ રીતે પણ આ બધી વસ્તુ શક્ય જ નથી. આ માત્ર ને માત્ર શું છે? ખ્યાલ. ખ્યાલથી વધારે કંઈ છે નહીં. પછી હવે આજ વિચારને આગળ વધારે, દરેકમાં થોડું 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 એક નવો પોઈન્ટ એડ કરતા જાય છે. માયા નથી એ કહ્યું. પછી માયામાંથી, માયા જ્યારે ન હોય તો પછી માયામાંથી જન્મેલું ન હોય એને તો શું કહેવાનું? માયા જ નથી તો માયામાંથી જન્મે કેવી રીતે? એટલે જુઓ, વેદાંત શાસ્ત્ર જ કહે છે કે આ બધું શેમાંથી આવ્યું? જગત આવ્યું. આત્માએ જ વિચાર્યું, સો કામયત બહુશ્યામ પ્રજાયે, હું એને જ કામના કરી હું બહુ બની જાઉં માયાની મદદથી. બ્રહ્માશ્રયા માયા મમ યોનિર મહદ બ્રહ્મ, ભગવાન કહે છે ને 14મા અધ્યાયમાં, મમ યોનિહી મહદ બ્રહ્મ, મારી યોનિ છે એટલે માયારૂપી યોનિમાં હું શું, હું બ્રહ્મ છું, અને માયારૂપી યોનિમાં તસ્મિન ગર્ભમ દદામ્યહમ, એમાં હું ગર્ભનું આદાન કરું છું. સંભવ સર્વભૂતાનામ તતો ભવતી ભારત, અને એમાંથી સમગ્ર પ્રજા ઉત્પન્ન થાય છે. હું પિતા અને માયા માતા, પાર્વતી અને પરમેશ્વર, માતા પિતા. પણ કેવા, આમાં જુઓ, આપ શાસ્ત્ર પોતે કે છે ખરી, માત્ર તમે માનો છો એટલે એ કેવું સમજાવટ આપી. પછી જો આગળ વધો તો શું કરે છે? એ શાસ્ત્ર એ માયાને ફગવી દે છે. સાચી ના માનશો, આ બધી તો કથા હતી. એટલે એ જ પ્રકારે હવે દરેક શ્લોકમાં એક એક આવો પોઈન્ટ સુંદર વધારતા જાય. જો આવું ચર્ચા ક્યાંય નહીં મળે. ઉપનિષદમાં આટલી લંબાણથી ચર્ચા છે જ નહીં. ઉપનિષદમાં ક્યાંય આવી ચર્ચા? ત્યાં તો માત્ર આત્માનું નિરૂપણ હોય, ન જાયતે મ્રિયતે. પણ એટલે શું? અણોહો અણિયાન, મહતો મહિયાન, આવું બધું માત્ર નિરૂપણ કરતા શ્લોકો ઉપમંત્રો હોય. પણ અહીં આવા આચાર્યો, શુકદેવ ને ગૌડપાદ ને ગોવિંદપાદ ને આ બધા, નારાયણમ વશિષ્ઠમ, નારાયણ તો મુખ્ય પણ પછી બધા આચાર્યો, એ કેટલું સરસ રીતે સમજાવે છે. આને કહેવાય સંપ્રદાય. આ સંપ્રદાય, સંપ્રદાયથી આગમ, આ આગમ છે બધું, તમને જાણી શકો. એટલે હવે સાઈઠમાં કહે છે, હવે અહીંયા સાઈઠમાં શ્લોકમાં શું નવું કરે છે, કઈ વાતને આગળ વધારો છે? તો આનંદગીરીજી લખે છે, યદુક્તમ સદભાવે નહી અજમ સર્વમ ઇતિ તત પ્રપંચયતિ. જો આગળ કહેલું કયા શ્લોકમાં? 57મા શ્લોકમાં. 57મા શ્લોકમાં કહ્યું કે બધું આ જન્મે છે એ બધું માત્ર અજ્ઞાનને કારણે, એવું જન્મતું હોય એવું માત્ર દેખાય છે. પણ સદભાવેન, તાત્વિક દ્રષ્ટિએથી તમે વિચારો, તાત્વિક દ્રષ્ટિ ઇઝ ધ રિયલ દ્રષ્ટિ, એ જ સાચી દ્રષ્ટિ છે. તો કે એ રીતે વિચારો તો બધું કેવું છે? અજમ સર્વમ,
સર્વમ પછી રહ્યું જ નહીં, બધી જ વસ્તુ કોઈ આપણે કહીએ છીએ કશું જન્મ્યું નથી, તો પછી કશું કેવી રીતે વપરાય? કશું શબ્દ પણ ના વપરાય, પણ પછી બોલવું કેવી રીતે? હું એમ કહું જન્મ નથી, પણ કોનો? કોઈનો નહીં. હવે કોઈ આવ્યા જ નથી તો તમે વાપર્યો કેમ? વાપરવો પડે સમજાવવા માટે. તે એટલે શબ્દો વાપરીએ છીએ, છતાં પણ શબ્દની લિમિટેશન્સ, એની મર્યાદા પણ જાણીએ છીએ. એટલે ટૂંકમાં 57મા મંત્રમાં આ વાત છેડી હતી કે તાત્વિક દ્રષ્ટિએ તો બધું કેવું છે, અજમ સર્વમ, એ જ હવે પ્રપંચયતિ એનો જ વિસ્તાર કરે છે. ક્યાં? 60મા શ્લોકમાં. ચલો એ વાંચીએ. નાજેષુ સર્વધર્મેષુ શાશ્વતા શાશ્વતાભિધા યત્ર વર્ણાન વર્તન્તે વિવેકસ્તત્ર નોચ્યતે. બહુ સરસ. શું કહે છે જુઓ, હવે કેટલું નેરો થતું જાય છે. કેવી રીતે એક પછી એક બધી વસ્તુઓ બાધ કરતા જાય છે, છોડતા જવાનું છે, બાધ થતો જાય છે. તો શેનો બાધ થાય છે? તો કે છે ન અજેશુ, ન અજેશુ સર્વધર્મેશુ, ન અજેશુ. અજેશુ એટલે શું? જે જન્મ્યા જ નથી, અજન્મા જે છે. ન અજેશુ, અજે બહુવચન વાપર્યું છે. ન જન્મેલાઓ માટે કોણ? સર્વધર્મેશુ, બધા જીવો જે જન્મેલા નથી. બધા જીવો, જો શબ્દો કેવા છે, બધા જીવો જે જન્મેલા એમાંના એકે જન્મેલા નથી. તો બધા કેમ? પણ ભાઈ એવું માન, આ બધા શબ્દો કેમ વપરાય છે? આપણી માન્યતાને ખ્યાલમાં રાખીને બોલ્યા, બધા જીવો જે જન્મેલા નથી. કારણ કે આપણે શું માનીએ છીએ? અનેક છે, વળી પાછા આવ્યા છે, વળી પાછા જવાના છે, અને જીવન દરમિયાન અનેક ઊંચી નીચી તડકી છાયણીમાંથી પસાર થવાના છે. આ બધું માનીએ છીએ. અરે જીવનમાં તો શું દુઃખ છે, તમને શું કહું, જીવનમાં તો શું શું ચાલે છે, શું મારા તો સંજોગો, આવું બધું કહીએ છીએ, માનીએ છીએ, પીડાઈએ છીએ. ત્યારે અહીંયા શું કહે છે? ન અજેશુ સર્વધર્મેશુ, આ બધા જીવો જે અજન્મા છે એમના માટે જો અહીંયા શું વાત કરે છે, શાશ્વત અશાશ્વત. ન અજેશુ સર્વધર્મેશુ શાશ્વત અશાશ્વતાભિધા, એ એમના માટે એવું ન કહેવાય કે શાશ્વત છે કે શાશ્વત નથી. આ શાશ્વત એટલે કે નિત્ય, અને અશાશ્વત એટલે અનિત્ય, આવા નામ અપાય જ નહીં. બોલો હવે, તમે એકે શબ્દો વાપરો જ નહીં એમ કહે છે. છેલ્લે તો પછી શું કરવું પડે? મૌન થઈ જાઓ, બોલવાનું જ નહીં. જે બોલો, બધા તો કે નથી, જન્મ તો કે નથી, પરમાત્મા તો કે નથી, માયા તો કે નથી, હવે બોલવું શું? તો કે ચૂપ રહી જાઓ, ચૂપ થઈ જાઓ. મૌન વ્યાખ્યા એટલે દક્ષિણામૂર્તિ જો કે બોલતા જ નથી, મૌન, બોલવાનું કઈ છે જ નહીં. શું બોલે? બધું જ મિથ્યા, આવ્યું જ નથી કઈ. એટલે રમણ મહર્ષિજી કે જે કોઈ પૂછે કે હું કોણ છું, તો કે તું અંદર જો, તું તારામાં જ તપાસ કર, તું તારામાં જ તપાસ કર. ગુરુ જોઈએ પણ અંદર જોવાનું, જે છે અહીંયા અંદર. એટલે અંદર આમ હર્ટ ની અંદર આમ ખોલો ને એમ નહીં, અંદર એટલે જ્યાંથી આ બધા ખ્યાલ ઉત્પન્ન થાય છે, જ્યાંથી ખ્યાલ ઉત્પન્ન થાય છે, જ્યાં હું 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 એવો વિચાર ઉત્પન્ન થાય છે, ખોર ખોર મારી અત્યંત નજીક, ત્યાં વિચાર કરો, ત્યાં ફોકસ યોર અટેન્શન, એ જ સર્વસ્વ છે. એનાથી વધીને કઈ છે જ નહીં. એને તમે અહંકાર માનો છો, તો કે નો, એ અહંકાર નો, સ્મોલ સેલ્ફ છે જ નહીં. એ નાનો અહંકાર, નાનો નથી. એને મોટો એ ના કહેવાય, નાનો એ ના કહેવાય, કશું કહેવાય જ નહીં. બોપ ચોપ રહો, પણ કેવું સમજીને ચૂપ. હા સમજ્યા કરવા, હું તો
ચૂપ છું, પણ સમજે છે? સમજ્યા કર્યા વગર ચૂપ ને તો તો ઈડિયટ. એટલે સ્વામી દયાનંદજી મહારાજ શું કે, કે એક માણસ ધ્યાનમાં ગયો છે, ઊંઘી ગયો, ધ્યાનના નામે ઊંઘી ગયો. તો બેઠા કરવા ધ્યાન, આમે કઈ જાણતો નથી, બધા ધ્યાન કરવા જાય કે બધાને જ્ઞાન હોય છે એવું જરૂરી નથી, પણ ઊંઘ આવી ગઈ. ઊંઘ આવી ગઈ એટલે જાણ ધ્યાનમાં બેઠો એ પહેલા એ ઈડિયટ, અને ઉઠ્યો પછી એ ઈડિયટ. કારણ કે એને કઈ ખબર નથી, કારણ કે વચ્ચે તો ઊંઘી ગયો અને પહેલા એ કઈ ખબર નથી. પહેલા ન ખબર હોય પણ જો સીધી લાઈન પર વિચાર કરે, નિધિ ધ્યાસન ગુરુએ સમજાવ્યું છે એ લાઈન ઉપર વિચાર કરે, તો પછી જયારે એનું મન પર ત્યારે કઈ ખબર પડી હોય. પણ આ તો એમને એમ જ ધ્યાન, એટલે ઊંઘે જ છે. એટલે ત્યાં કોની ટી, ત્યાં હસે છે, કોઈકની મશ્કરી કરે છે. કોની મશ્કરી કરે છે? જે સમજ્યા કર્યા વગર સમાધિમાં જાય છે. મનનો પ્રાણાયામ વગેરે દ્વારા જડતાથી મનને નિરોધ કરવાનો પ્રયત્ન જે કરતા હોય, બસ મન બંધ. અરે ભાઈ, મન તો સાધન છે, મન ઇઝ એન ઇક્વિપમેન્ટ, સાધન છે. વિચાર કરો, મનથી વિચાર કરો, આ ખોટા ખ્યાલ એમને એમ નહીં જાય, વિચાર કરવો પડે. જીવનમાં કશું કરવાનું છે, શું સમજવાનું, સમજો. અને સમજો છો તો મન જોઈશે, એને મનને ઉઘાડી નહીં દેવાનું. અને મનને એક ખૂણા, મનને બરોબર સમજાવવા માટે જે કરો, તદ વિદ્ધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેશ્યંતિ તે જ્ઞાનમ. પૂછો, જઈને પ્રશ્ન કરો તો ખબર પડશે એમ. એટલે હવે શું કે છે, શાશ્વત અશાશ્વત ભિદા, આ એકે માટે નિત્ય કે અનિત્ય એવા કોઈ શબ્દ જ ના વપરાય. કેમ? તો કે યત્ર, કેમ ના વપરાય? કારણ કે જેના બાબતમાં તમે જે જીવ માટે એ નિત્ય છે કે અનિત્ય છે એવા શબ્દો વાપરો છો, એ કોના યત્ર, એ કોના માટે? યત્ર વર્ણાન વર્તંતે, જે શબ્દોની પહોંચ જ નથી, જ્યાં શબ્દ લાગુ જ નથી પડતા. આપણે વિચારીશું, શબ્દ ક્યાં લાગુ પડે? જેને નામ હોય, રૂપ હોય, ક્રિયા હોય, સંબંધ હોય, આકાર હોય, પછી હું એ બતાવું. પણ યત્ર વર્ણા, વર્ણા એ, વર્ણ એટલે નામ, અભિધાન, નામ ન વર્તન્તે, એને કોઈ પ્રવેશ જ નથી. ડોર ઇઝ ક્લોઝડ, અંદર પ્રવેશ જ નથી. પછી જો શાસ્ત્રમાં કોને અગત્યતા છે? વિવેક, વિવેક કરો, નિત્ય અનિત્ય વિવેક કરો. કોના માટે વિવેક કરવાનો? જેનું નામ નિત્ય છે એના માટે, અને જેનું નામ અનિત્ય છે એ બે વચ્ચે વિવેક કરો, છૂટા પાડો. હવે જેને નિત્ય કહેવાય એવું, જ્યાં નિત્ય એવું નથી એમને, જેને નિત્ય નામ લાગુ પડે એવું કઈ નથી, અને જેને અનિત્ય નામ લાગુ પડે એવું નથી, તો હું વિવેક કોઈ બે કયા બે વચ્ચે કરું? એટલે અહીંયા શું કહેવા માંગે છે કે નિત્ય પણ અનિત્યના સંદર્ભમાં છે, રિલેટિવ છે. કોઈ પણ શબ્દ તમે વાપરો એ રિલેટિવ જ હોય, રિલેટિવ એટલે સાપેક્ષ. જ્ઞાન કોના સાપેક્ષમાં છે? અજ્ઞાન. પ્રકાશ, અંધકાર. સારો, સારો એટલે શું ભાઈ? ખરાબ નથી. ધર્મી, આ બહુ ધાર્મિક છે એટલે શું? અધાર્મિક નથી. પેલા જેવો તો નહીં, આપણે કે આ તો હવાઈ ગયેલો છે એટલે શું? સારો નથી, કારણ કે કોઈક સારાને મેં જોયો છે. જો કંઈક સારું જોયું છે માટે જ હું ખરાબને ઓળખી શકું છું, અને ખરાબને ઓળખી શકું છું કારણ કે મને સારાની ખબર છે. તો તમે એમ કહેશો આ બ્રહ્મ કંઈ સારું ય નહીં, ખરાબ નહીં એવું, અને કેવું શું? આપણે માત્ર સારા અને ખરાબ આમાં રમીએ છીએ, રિલેટિવમાં, સાપેક્ષમાં રમીએ છીએ. બે છે જ નહીં તો સાપેક્ષ ક્યાંથી થયું? જ્યાં બે હોય તો કમ્પેર કરો,
છૂટું પાડો. એટલે કે સમજાવો, પછી પેલા તો વિવેક તત્ર ન ઉચ્યતે, ત્યાં વિવેક પણ છે. એક જ છે માં વિવેક કરવાનું શું? કોણ વિવેક કરવા વાળો અને શેના વચ્ચે વિવેક કરે? કેટલું હવે જુઓ નેરો થઈ જાય છે. જે બધી વસ્તુમાં શાસ્ત્રે આપણને કેળવણી આપી, અભ્યાસ કરાવ્યો, હવે કયો સમય આવ્યો છે બધું છોડવાનો? There is a time when you have to give up. શમહ, બસ હવે શાંત થઈ જાઓ. જ્યાં સુધી બોલવાનું છે ત્યાં સુધી બોલો, વિચારો, સમજો. સમજી ગયા પછી હવે કાંઈ બાકી નથી. શું થાય? ક્વાઇટ, શાંત. એટલે અહીં શું કહે છે? વિવેક તત્ર ન ઉચ્યતે, ત્યાં વિવેકને કોઈ પ્રસંગ પછી રહેતો નથી. એટલે કહે છે, હવે આપણે સમજીએ વિસ્તારથી. ના અજેશુ, શું કહે છે? પરમાર્થસ્થ પરમાર્થતઃ તુ આત્મા સુ અજેશુ. પારમાર્થિક તત્ દ્રષ્ટિએ જે આવ્યું જ નથી. જો આવે વસ્તુ તો એને એક રૂપ હોય તો આપણે ઓળખી શકીએ ને, આવ્યું એક મોજું આવ્યું. જગતમાં દરેકે દરેક વસ્તુ એટલે આ સમજવું પડશે. જગતમાં બધે જ બધી વસ્તુને શું છે? નામ છે, રૂપ છે, ક્રિયા છે, સંબંધ છે. નામ કંઈક હોય, દેવદત્ત, એનું રૂપ હોય 5 ફૂટ કે જે પણ, રંગ હોય ધોળો, કાળો, કૌવર્ણો, જે કેવો છે, બહુ એક્ટિવ હોય અથવા કે આવો આળસુ છે. રસોયો છે તો રસોઈ, ક્રિયા. એટલે આ બધી વસ્તુ જ્યાં હોય એને કારણે આપણે કંઈક એના મનમાં આ બધાને કારણે ખ્યાલ જન્મે. આ ખ્યાલ શું હોય? ખ્યાલ હંમેશા એક નામ સાથે જોડાયેલો હોય, અભિધાન સાથે અભિધેય હોય. કોઈ પણ એક તમે નામ લો, ઘડો. આ ઘડો મેં નામ લીધું, નામ થયો ઘડો, તો એની સાથે શું જાય છે? ઘડાનો ખ્યાલ. ઘડો કહો એટલે ભલે અહીં ન હોય તો પણ ઘડો શબ્દ બોલું તો એની સાથે હંમેશા શું જાય? ખ્યાલ જાય જ. નામ અને ખ્યાલ હંમેશા સાથે હોય. એને શું કહેવાય? અભિધાન એટલે ઘડો નામ, અને અભિધેય એટલે આ ઘડો પદાર્થ. નામ સાથે હંમેશા કોરસ્પોન્ડિંગ ખ્યાલ હોય. હું કહું કે જલેબી, ઊંધિયું, તો એની સાથે ખ્યાલ આવ્યો ને? શું ખ્યાલ આવ્યો? બધા શાક મિક્સ, મુઠિયા તળેલા, કે જે રીતે ઊંધિયાનો એક ખ્યાલ આવે. હવે જોજો, વિચારજો. અને હું જલેબી કહું, જલેબી કહું એટલે તરત ખ્યાલ, ગોળ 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 ગોળ, આ મકાન જેવી પીળા રંગની ચાસણી વાળી, મીઠી મીઠી, અને આવો એ ભલે જાડી પાતળી, પણ તરત એક ખ્યાલ આવે. હવે આ હું શબ્દ વાપરું કોની પાસે? જેપેનીઝ પાસે. જેપેનીઝ માણસ આવ્યો, એની પાસે કહું જલેબી. હવે એને કયો ખ્યાલ આવે? કોઈ ખ્યાલ ના આવે. કેમ આમ ના આવે ખ્યાલ? પણ બીજી વાત કહું, નામ વાપરો ને, કોઈ પણ એક શબ્દ વાપરો એટલે ભલે એને જલેબી ના ખબર પડે પણ કંઈક અડાવડું કંઈક આવે, કંઈક મનમાં તો થાય જ. મનમાં કશું કાડાવડું આવે. તમને હું કહું ગગબુગાંગ, હવે તમને ખબર નથી આ ગગબુગાંગ શું છે, પણ તમને ગ ખબર છે, બુ ખબર છે, એટલે તમે કંઈક તો અંદર આવે જ. કંઈક એટલે આકાર પદ, પણ કંઈક વૃત્તિઓ જન્મે જ. અર્થાત હું શું કહેવા માંગુ છું, નામ સાથે કંઈક ને કંઈક ખ્યાલ જોડાયેલો છે જ. કારણ કે વર્ણ, વર્ણ એટલે શબ્દ, અને શબ્દ સાથે શબ્દ કોના માટે હોય? કશું કન્વે કરવા માટે, કશું પહોંચાડવા માટે શબ્દ વાપરીએ.
એટલે જે લોકો મૂંગા હોય છે આમ જોતા હોય એટલે શબ્દ બોલો, આપણે શબ્દ બોલીએ તો એને મનમાં કંઈક થતું જ હોય, એટલે એ સાંભળે નહીં. અને ઘણી વાર એ સાંભળતા નથી હોતા એટલે એને આવડતું નથી. વોટ આ વર્ણ શું કરે છે સમજો, આ શબ્દ વૃત્તિઓ જન્મ આવે. એ જોવે છે એટલે અંદર કંઈક થતું તો હોય જ, પણ જે આપણને ખબર જ નથી, પણ જે બહેરા મૂંગા અને જોતા પણ ના હોય એને કશું શું થતું હશે શી ખબર, જૂના જન્મનું કંઈક ચાલતું હોય અંદર. કહેવા શું માગું છું કે શબ્દ માટે ખ્યાલ કંઈક ને કંઈક તો અંદર કરે જ. હવે શું કહે છે કે આ તમે જે આવ્યું જ નથી એના માટે શું કહો છો, નિત્ય. શું કહો છો, અનિત્ય. નિત્ય એક રસ વિજ્ઞપ્તિ માત્ર સત્તા કેશુ શાશ્વત અશાશ્વત ઇતિ વા ન અભિધાન અભિધાનમ પ્રવર્તતે. એના માટે નિત્ય કે અનિત્ય એવા શબ્દો ના વપરાય એમ કે છે. કેમ? કારણ કે નિત્ય શબ્દ ક્યારે વાપર્યો? મેં કીધું અનિત્ય કંઈક છે, એટલે ભગવાને કહ્યું કે બધા હે અર્જુન સમજાવે છે અર્જુનને, કારણ કે અર્જુનના મનમાં કેવો ખ્યાલ છે કે આ બધા મરી જશે. એટલે ભગવાને શું કહ્યું, કેવું પડ્યું, જો વિવેક કરાવડાવ્યો. આ વિવેક કરાવડાવે છે એ જ ભગવાન. શું કહે છે, અંતવંત ઇમે દેહાહા. આ બધા દેહ અંતવાન છે, અંતવાન છે એવું અર્જુનને સમજ છે કે આ બધા જવાના છે. એ અર્જુન ત્યાં રમી રહ્યો છે. અર્જુનને સમજ એવી છે કે લોકો આવે છે અને જવાના જ. એટલે કહ્યું હા, જગતનો ખ્યાલ છે, જગતમાં લોકો આવે છે જાય છે એ બધું એ જોઈ રહ્યો છે, એવી એની સમજ છે. એટલે ભગવાને કહ્યું અંતવંત ઇમે દેહાહા. પછી શું કહ્યું ભગવાને, શબ્દ વાપર્યો નિત્યસ્ય ઉક્તાહા શરીરીણઃ. આ બધાની અંદર જે તત્વ રહેલું છે શરીરી, જે આ બધા શરીરી એટલે આ દેહમાં રહેલો અંદર, અંદર એટલે દેહી. આ બધા દેહ જેમના છે, આ બધા વેશ જેણે પહેરેલા છે, બધા વેશ, એક બે ભીષ્મ પિતામહ દ્રોણાચાર્ય દુર્યોધન અર્જુન યુધિષ્ઠિર, આ એક જ શરીરી એક જ દેહી આત્મા ના આ બધા દેહ છે, એને શું કહેવાય, તો કે નિત્ય. હવે ભગવાને જ વાપર્યો શબ્દ કે આ બધા અનિત્ય અને આ નિત્ય, પણ ક્યારે વાપરવો પડ્યો? કારણ કે અર્જુન નો શું ખ્યાલ છે, બધા મરશે. આ બધા અનિત્ય છે એવો એનો ખ્યાલ હોવાને કારણે સમજો, એમાંથી મુક્ત કરવા માટે શબ્દ ત્યારે જ વપરાય છે એક્ઝિસ્ટિંગ ખોટા ખ્યાલમાંથી. અત્યારના આપણા જે ખોટા ખ્યાલ હોય એમાંથી મુક્ત કરવા માટે શબ્દ વાપરવો પડે છે. પણ પછી વાપર્યો ચલો, એટલે અર્જુનને હવે ખબર પડી ગઈ કે ના, આત્મા તો મરતો નથી, પણ આત્મા કેવો છે, નિત્ય. હવે નિત્ય બોલો ને, કોઈ પણ શબ્દ મેં કહ્યું ને વાપરીએ એટલે તરત શું થાય, કંઈક અંદર આવે. નિત્ય પણ એક શબ્દ રહી જાય, અને શબ્દ મીન્સ સમથિંગ, એટલે શું થાય, તમે નિરાકાર કોણ તોય અંદર કંઈક જોવાનો પ્રયત્ન કરે. આકાશ જેવું કો એટલે કંઈક જોવાનો પ્રયત્ન કરે. સર્વવ્યાપક એમ કહીએ એટલે શું, આપણને અંદર શું ખ્યાલ આવે ખબર છે, આમ કેટલું પહોળું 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 એવું થાય, દરેકને જુદું જુદું થતું હોય. પણ એમ થાય ચૈતન્ય કહીએ ને તો પણ શું થાય, આમ લાઈટ આમ આવતી હશે, લાઈટ એવું થાય. એટલે શબ્દો એક ખ્યાલ જન્માવે છે, જે ખ્યાલ આત્મા નથી, આત્મા એ ખ્યાલ નથી. ખ્યાલ આવે છે, બધા શાંતિથી સરસ રીતે સાંભળો છો ને, આત્મા કોઈ ખ્યાલ જ નથી. નિત્ય શબ્દને કારણે જે કંઈક અંદર ઉપડ્યું આત્મા એ નથી. એટલે શબ્દ વાપર્યો ખરો નિત્ય, પણ એ શેમાંથી છોડાવવા માટે, અનિત્યના ખ્યાલમાંથી છોડાવવા માટે નિત્ય ખ્યાલ વાપર્યો, પછી શું એ બંધ થઈ જાય. કારણ કે નિત્યથી જે ખ્યાલ ઉત્પન્ન થયો એ આત્મા નથી. આત્મા તો કોણ છે, આ ખ્યાલ જ્યાંથી ઉદ્ભવ્યા, સમજ પડી, જ્યાંથી આ બધું ઉદ્ભવ્યું એ આત્મા તત્વ છે. દેખાતો નથી, એ શ્રોત્રનો વિષય નથી, એ ચક્ષુનો વિષય નથી,
એ ઘ્રાણેન્દ્રિયનો વિષય નથી, તો સમજવો કેવી રીતે ભાઈ? આ બધું બંધ કરી દે. અશબ્દમ, અસ્પર્શમ, અરૂપમ, અવ્યયમ, એ શબ્દ ત્યાં નથી, એ શબ્દનો વિષય નથી, એ ચક્ષુનો વિષય નથી. શબ્દને લઈને કરવાનું શું? એટલે બ્રહ્મ શબ્દ ન વપરાય. બ્રહ્મ શબ્દ શું કરવાનું વાપરો છો? કોઈ પણ શબ્દ નહીં વાપરવાના. એટલે સ્વામી દયાનંદજી મહારાજ તો એકદમ આગ્રહી છે, એટલે આપણા સંપ્રદાયમાં બધા જ, કે એટલી ચોકસાઈથી શબ્દનો ઉપયોગ કરવાનો જેથી કરી અને કોઈ ખ્યાલમાં માણસ બંધાય નહીં. શબ્દ છૂટતા જાય, ખ્યાલ છૂટતા જાય, એ રીતે કરાવવાનો. બધા પ્રપંચમાંથી અને મુક્ત કરવાનો છે. એટલે અપવાદની પ્રક્રિયા, એટલે શાસ્ત્ર પાસે કઈ પ્રક્રિયા છે? ન ઈતિ. કાંઈ નથી, પણ કંઈક કહો તો ખરા કે શું છે? તો કે નહીં, શક્ય જ નથી. શાશ્વત એવોય ના વપરાય, અશાશ્વત એવોય ના વપરાય, કોઈ શબ્દ જ ના વપરાય. કારણ કે શબ્દ એક ખ્યાલ જન્માવે, શબ્દ પહોંચવા જાય આત્માને. કારણ કે જેવી રીતે હું બોલું કે ચશ્મા ચાવી, એટલે ચાવી શબ્દ તરત ચાવીનો ખ્યાલ ઉત્પન્ન કરે. એમ આત્મા બોલવું એટલે કયો ખ્યાલ ઉત્પન્ન કરે? કંઈક ને કંઈક તો આવે જ, પોડું પોડું, નિરાકાર, નિર્ગુણ, એમાંય આપણને કંઈક અંદર હોય તો કે બંધ થઈ જાય. એટલે કહ્યું યત્ર યેશુ, એટલે અહીંયા આનંદગીરીજી લખે છે નિત્ય અનિત્ય કથામ ન અવર, ત્યાં નિત્ય અને અનિત્યની કથા જ નથી. અહીં કોઈ કથા ચાલે નહીં, ભગવાનની કથા ચાલે. ભગવાનની આપણે કથા, રામ રામની કથા બરોબર છે, કૃષ્ણની કથા બરોબર છે, આત્માની કોઈ કથા ના ચાલે. એ કરતા હોય છે આત્મ પુરાણ, આ બધી કથાઓ જેવું જ છે. પણ પછી છેલ્લે યુ હેવ ટુ સ્ટોપ, ક્યાં બોલાય એવું જ નથી. કારણ કે શબ્દથી વર્ણન નથી થઈ શકે એવું કે કેવો છે આત્મા. કહો ને જરા સ્વામીજી, કહો કેવો છે? કહી જ ના શકે કોઈ. તમારે સમજવાનું છે. એટલે કે છે યત્ર યેશુ વર્ણ્યંતે યેહી અર્થા વર્ણ વર્ણાહ, એટલે શું? જે જેના દ્વારા આપણે કશાકનું વર્ણન કરીએ. તો કે શેનું આત્મામાં વર્ણન કેવી રીતે કરવું? વર્ણાહ શબ્દાહ ન પ્રવર્તન્તે, ત્યાં શબ્દોનો કોઈ પહોંચ જ નથી. વર્ણ એટલે શું? શક્ય બોધક, દરેકે દરેક શબ્દની એક શક્તિ હોય છે. એવા લોકો છે જે માને છે કે શબ્દમાં જ શક્તિ રહેલી છે. એટલે તમે બોલો દેવદત્ત, એટલે દેવદત્ત ઊંઘતો હોય તો ઊભો થાય. દેવદત્ત બાજુમાં પેલો યજ્ઞદત્ત સૂતો હોય એ ના ઊભો થાય. કોણ ઊભો થાય? દેવદત્ત. ઘરમાં માં ઉઠાડે, બે બે ભાઈઓ સાથે સૂતા હોય, તેમાં એમ કે એ પ્રજ્ઞેશ, તો પ્રજ્ઞેશ જ ઉઠે, પેલો રમેશ તો સૂતો જ રહે. કોઈક રીતે એ લોકો એવું માને છે કે શબ્દની શક્તિ છે જે ઢંઢોળે છે માણસ. ટૂંકમાં તો વર્ણની વાત થઈ. એ રીતે ન શબ્દાહ ન અભિધાતુમ પ્રકાશયિતુમ ન પ્રવર્તન્તે, શબ્દો ત્યાં પહોંચી શકતા નથી. ઇદમેવ, કઈ રીતે નથી પહોંચતા? તો કે શબ્દ શું બતાવે? કે ચાવી એટલે આ નાની મોટી ચાવી, મીન્સ આવું ચાવી, એટલે આપણને ખ્યાલ આવે. એમ આપણે ના કહી શકીએ આત્મા એટલે આવો. ઇદમ એવ ઇતિ કહી શકાય, આજ આવો જ. આવો કોના માટે કહેવાય? આવો કેના માટે કહેવાય? આવો એટલે આપણે જોયું હોય કે એટલા આપણે કહીએ ને કે ભાઈ પેલા રમાબેન કેવા છે? તો કે ગોરા સરખા, લાંબા, એમ. પછી બીજા કે ના એવા નહીં, તો એમણે બીજું કંઈક જોયું હોય, એ બીજા કોકને માનતા હોય. પણ ટૂંકમાં આવો એટલે આપણા મનમાં બેસી ગયું છે કે આટલી એમની હાઈટ છે, આટલું વેઇટ છે, આવા છે. એમ આત્મા માટે કહેવાય કે આવો? એટલા માટે કહે છે કે અને એવું ના હોય તો વિવેક કેવી રીતે કરવો? સોના અને ચાંદીના સિક્કામાં આપણે વિવેક કરીએ કે આ સોનાનું ને આ ચાંદીનું, પણ સોનું જોયેલું છે અને ચાંદી જોયેલું છે. તમે કહેશો સ્વામીજી તમે જ આત્મા અનાત્મા વિવેકની વાત કરો છો, પણ હવે રસ્તો
સાંકડો થતો જાય છે. અનાત્મા તો છે જ નહીં અને આત્મા બતાવી શકાય એમ છે નહીં. એટલે કે છે ઇદમેવ ઇતિ વિવેક વિવિક્તતા તત્ર નિત્ય અનિત્ય ઇતિ ન ઉચ્યતે. અનિત્ય કહેવાય, આ અનિત્ય કહેવાય એવું આત્મામાં ના કહી શકાય. પ્રારંભમાં આ બધું જરૂરી છે, જ્યારે મન જગતમાં ફસાયેલું છે, અનિત્યમાં ફસાયેલું છે, ત્યારે આપણે એનામાંથી છોડાવવા માટે થઈ અને કહીએ છીએ આ અનિત્ય છે. નિત્ય કશુંક છે, કેવું છે? તો કે ચૈતન્ય, અસ્થિ, ભાતિ, પ્રિયમ. પણ અસ્થિ, ભાતિ, પ્રિયમ બતાવવું કેવી રીતે? એ તો દરેકનો અંતરાત્મા છે અને અંતરાત્મા એવો છે જ્યાં શબ્દો પહોંચતા નથી. અરે મને પહોંચતું નથી. મને, મન શું કરે? બધી વસ્તુને જોવાનો વિઝ્યુઅલાઇઝેશન જોવાનો પ્રયત્ન કરે. અંદર પણ વૃત્તિ, વૃત્તિ શું છે? જોવાનો એક પ્રયત્ન છે. તો શ્રુતિ શું કહે છે? સ્ટોપ ઇટ. યતો વાચો નિવર્તંતે. યતઃ, જ્યાંથી, જેને, જેમાંથી, જ્યાંથી વાચઃ નિવર્તંતે, વાણી પાછી પહોંચી જાય, ચૂપ થઈ જાય. તો કે ના, મન તો ચાલતું હશે ને? તો કે નહીં, મનસા સહ, મન સહિત વાણી સ્ટોપ, આગળ ના વધી શકે. આગળ વધે તો શું થાય? પેલાને કંઈક નામરૂપ હોવા જોઈએ, કોઈક આકાર હોવો જોઈએ, તો જ વાણી જાય અને તો જ મન જુએ. એટલે કહેવા શું માંગે છે ખબર પડી? કે આ કોઈનો કઈ છેલ્લે ઉપયોગ નથી, સમજીને બંધ થઈ જાઓ. આવતા વખતે આપણે આની વધુ વધુ મીન્સ આ જ બધા શ્લોકો આવા જ આવવાના છે, એટલે ચર્ચા થયા જ કરશે. પણ જરા ગંભીરતાપૂર્વક વિચારજો. એટલે છેલ્લે બધા મૌન થઈ જાય. શિવજી મૌનમાં, સમાધિમાં જ છે, કરવાનું શું છે કામ બીજું? ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ્ પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. શંકરં શંકરાચાર્યં કેશવં બાદરાયણં સૂત્રભાષ્યકૃતૌ વંદે ભગવંતૌ પુનઃ પુનઃ. ઈશ્વરો ગુરુરાત્મેતિ મૂર્તિભેદવિભાગિને વ્યોમવદ્વ્યાપ્તદેહાય દક્ષિણામૂર્તયે નમઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. હરિઃ ઓમ. શ્રી ગુરુભ્યો નમઃ. હરિઃ ઓમ.